હેલો વિદ્યાર્થી મિત્રો, જય સ્વામિનારાયણ. હું સંદીપ કલસરિયા ઉર્ફે સેન્ડી કલસરિયા દીપમ જ્ઞાન ક્રાંતિમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણો પોઈન્ટ છે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી, જે SY BCom સેમ 4માં ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર જે અને ટોટલી સ્કોરિંગ ચેપ્ટર એવું આપણે કહી શકીએ. ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટીમાં પહેલું છે ફોર્મેટ જે તમને સામે આપેલું છે, એમાં સૌથી પહેલું છે મ્યુનિસિપલ વેલ્યુએશન્સ. ફ્રેન્ડ, મ્યુનિસિપલ વેલ્યુએશન્સ હાઉસ પ્રોપર્ટીમાં જે સરકારના ચોપડે જે આપણી વેલ્યુ છે, જે આપણું મકાન છે એની વેલ્યુ છે, એ છે મ્યુનિસિપલ વેલ્યુએશન્સ. સેકન્ડ છે ફેર રેન્ટ. સેકન્ડ છે ફેર રેન્ટ. જે પણ આપણે હાઉસ છે, જે પણ ઘર છે આપણું હાઉસ પ્રોપર્ટીનું, એનું જે ફેર રેન્ટ, મતલબ કે ઓછામાં ઓછું એટલું રેન્ટ તો મળશે જ તે, એ છે ફેર રેન્ટ. થર્ડ પોઈન્ટ છે ફર્સ્ટ ઓર અ સેકન્ડ વિચ એવર ઇઝ અ હાયર. ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો કે થર્ડ પોઈન્ટમાં વિચ એવર ઇઝ અ હાયર. ફોર્થ પોઈન્ટ ઇઝ અ સ્ટાન્ડર્ડ રેન્ટ. સ્ટાન્ડર્ડ રેન્ટ એટલે કે મેક્સિમમ રેન્ટ વિલ બી પેડ બાય ધ ટેનન્ટ. જે પણ મેક્સિમમ જે રેન્ટ છે ને એ ટેનન્ટ પે કરે એ છે સ્ટાન્ડર્ડ રેન્ટ. અને 3 and 4 વિચ એવર ઇઝ અ લેસ, મતલબ કે વિચ એવર ઇઝ અ લોઅર ઇઝ અ આઉટર કોલમ. 6 પોઈન્ટ એકચ્યુઅલ રેન્ટ. જે પણ ટેનન્ટ હકીકતમાં જે આખા વર્ષનું જે ભાડું ચૂકવે છે એ છે એકચ્યુઅલ રેન્ટ. લેસ અનરિયલાઇઝેબલ રેન્ટ. લેસ અનરિયલાઇઝેબલ રેન્ટ. વિદ્યાર્થી મિત્રો, અનરિયલાઇઝેબલ રેન્ટ એટલે કે એવું રેન્ટ કે જે ટેનન્ટ આપણને ચૂકવતો નથી. 12 મહિનાનું રેન્ટ હોય એમાંથી 1-2 મહિના આપણને સામેથી ના પાડી દે, અથવા તો કોઈ બી સંજોગો અનુસાર અનરિયલાઇઝ રેન્ટ આપણને ના આપે, તો એ બની જશે આપણું રેન્ટ નોટ રિકવર ફ્રોમ ટેનન્ટ, મતલબ કે અનરિયલાઇઝ રેન્ટ. લેસ કોસ્ટ ઓફ ફેસિલિટીઝ પ્રોવાઇડેડ ટુ ધ ટેનન્ટ. જે પણ આપણે મકાનમાં એમને જે ટેનન્ટ છે એને ફેસિલિટી આપણે પ્રોવાઈડ કરી તો એ એકચ્યુઅલ રેન્ટમાંથી માઇનસ થશે. વિદ્યાર્થી મિત્રો, આ સૌથી ઇમ્પોર્ટન્ટ આ 2 પોઈન્ટ છે. ઘણા જે યુનિવર્સિટીમાં મોસ્ટ ઓફ ક્વેશ્ચન્સમાં આવે છે. એકચ્યુઅલ રેન્ટ માઇનસ અનરિયલાઇઝ રેન્ટ. અગર એ હોય ક્વેશ્ચન્સમાં તો આપણે અનરિયલાઇઝ રેન્ટ, અગર એ નથી પણ કોસ્ટ ઓફ ફેસિલિટી પ્રોવાઇડેડ ટુ ધ ટેનન્ટ એ હોય તો આપણે એ માઇનસ કરશું. તો આઉટર કોલમ મતલબ ઇનર કોલમમાં લેસ, પછી આઉટર કોલમમાં બાકીની વેલ્યુ જે વધે એ. તો મતલબ મ્યુનિસિપલ વેલ્યુએશન્સ ઓર અ ફેર રેન્ટ વિચ એવર ઇઝ અ હાયર. એન્ડ થર્ડ પોઈન્ટ ઓર અ ફોર્થ પોઈન્ટ સ્ટાન્ડર્ડ રેન્ટ વિચ એવર ઇઝ અ લોઅર. And 6 point actual rent minus unrealized rent and cost of a facility provided to the tenant and directly outer column. And finally gross annual value generate થશે આનાથી. જે પણ ફિફ્થ ઓર અ 6 પોઈન્ટ જે હાયર હશે એ છે આપણો ગ્રોસ એન્યુઅલ વેલ્યુ. ખાસ ધ્યાન રાખજો, સૌથી પહેલાં હાયર છે, પછી લોઅર છે અને ફાઇનલી હાયર છે. ગ્રોસ એન્યુઅલ વેલ્યુ 5th ઓર 6 વિચ એવર ઇઝ હાયર. લેસ વેકેન્સી પીરિયડ ઓફ અ રેન્ટ. જે પણ હાઉસ પ્રોપર્ટી છે એમાં થોડાક સમય માટે જે વેકેન્ટ મતલબ કે ખાલી રહ્યું છે, જે આપણું મકાન ભાડે છે પણ અમુક સમયે જે ટેનન્ટ છે એ ખાલી કરીને ચાલ્યો જાય, એમાંથી સમજો 12 મહિનાનું રેન્ટ છે, એમાંથી 2 અથવા તો 3 મહિના રેન્ટ આપણને મળ્યું નથી, મતલબ કે ખાલી રહ્યું છે, એના કોઈ ભાડું જ મળ્યું નહીં, તો છે વેકેન્સી પીરિયડ ઓફ રેન્ટ, જે વેકેન્ટ આપણે જેને ઇંગ્લિશમાં કહીએ છીએ વેકેન્ટ રેન્ટ. માઇનસ કરશું અને ડાયરેક્ટલી ફાઇનલ ગ્રોસ એન્યુઅલ વેલ્યુ આપણી જનરેટ થશે. લેસ ફાઇનલ ગ્રોસ એન્યુઅલ વેલ્યુમાંથી GAV ફાઇનલ GAV છે એમાંથી આપણે માઇનસ કરીશું મ્યુનિસિપલ ટેક્સીસ, એનું જેનું સેકન્ડ નામ ખાસ ધ્યાન રાખજો લોકલ ટેક્સ. લોકલ ટેક્સ, મ્યુનિસિપલ ટેક્સીસ ઓર લોકલ ટેક્સ, એ આપણે માઇનસ કરશું એટલે હાથમાં આવશે નેટ એન્યુઅલ વેલ્યુ. જે પણ હાઉસ પ્રોપર્ટીની નેટ એન્યુઅલ વેલ્યુ છે તે આપણા સ્ટેટમેન્ટમાં આવશે. અને લેસ કરશું ડિડક્શન્સ, જે આપણું સૌથી ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે હાઉસ પ્રોપર્ટીનું. ડિડક્શન્સ અંડર સેક્શન્સ 24, એમાં ફર્સ્ટ છે એ સ્પેસિફિક ડિડક્શન્સ. સ્પેસિફિક ડિડક્શન્સ 30% ઓફ NAV. જે પણ આ વેલ્યુ છે
આ વેલ્યુ છે એના 30% મતલબ કે આ વેલ્યુ મલ્ટીપ્લાય બાય જે 30% આવશે એ જે આપણું NEV નું સ્પેસિફિક ડિડક્શન્સમાંથી માઇનસ કરશું આપણે. આગળ છે ઇન્ટરેસ્ટ ઓન અ લોન ઓર બોરોઈંગ કેપિટલ. વિદ્યાર્થી મિત્રો, આ હરેક વિદ્યાર્થીનો ડાઉટ હોય છે કોલેજમાં SY BCom સેમ 4માં ઇન્ટરેસ્ટ ઓન અ લોન, જેનું આપણે લોનને બીજા શબ્દોમાં કહે છે બોરોઈંગ કેપિટલ, જે આપણે આગળ જોઈએ તો આ માઇનસ કરશો, બંનેનું ડિડક્શન્સ ટોટલ જે NEVમાંથી બે ડિડક્શન્સ તમે માઇનસ કરશો એટલે ફાઇનલી ટેક્સેબલ ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી આવી જશે. એમાં ઇન્ટરેસ્ટ ઓન લોન અથવા તો બોરોઈંગ કેપિટલ જે આપણે ડીપમાં જોઈએ, જે છે સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ જે એક્ઝામમાં યુનિવર્સિટી હરેક વાર આપણને પૂછે છે, ઇન્ટરેસ્ટ ઓન લોન ઓર બોરોઈંગ કેપિટલ. Interest on loan and borrowing capital is an important part for a house property. Please note that first of all, three types of house are there. Three types of house are there: self-occupied, deemed let out property, and let out property. Interest on loan માં ઇન્ટરેસ્ટ ઓન લોન અથવા તો બોરોઈંગ કેપિટલ, અગર તમારી હાઉસ પ્રોપર્ટી લેટ આઉટ પ્રોપર્ટી છે અથવા તો ડીમ્ડ લેટ આઉટ જે માની લીધી છે, જે આપણા સેક્શન 27 છે એમાં, તો અને સેલ્ફ ઓક્યુપાય હાઉસ પ્રોપર્ટી. અગર ઇન્ટરેસ્ટ ઓન લોન, જે પણ આપણે લોન લીધી છે આપણે હાઉસ પ્રોપર્ટી કન્સ્ટ્રક્ટ કરવા માટે તો અથવા તો કોઈ બી પરચેસ કરવા માટે, તો એમાં લેટ આઉટ પ્રોપર્ટી અને ડીમ્ડ લેટ આઉટ પ્રોપર્ટીમાં નો લિમિટ, ઇન્ટરેસ્ટની કોઈ લિમિટ નથી. ગમે એટલું ઇન્ટરેસ્ટ હશે એનું ડિડક્શન્સ ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટીમાં અવેલેબલ છે. બટ સેલ્ફ ઓક્યુપાય પ્રોપર્ટી છે તો ટુ પાર્ટ્સ આર ધેર. ફર્સ્ટ, અગર સેલ્ફ ઓક્યુપાય પ્રોપર્ટી છે એ રિકન્સ્ટ્રક્ટ છે, રિન્યુ છે और રિપેર, તો 30,000 સુધી મતલબ કે 30,000 સુધીની લિમિટ આપણને ડિડક્શન્સમાં આપેલી છે. અગર તમે હાઉસ પ્રોપર્ટી જે સેલ્ફ ઓક્યુપાય છે, જે એક્વિઝિશન્સ છે અથવા તો પરચેસ છે અથવા તો કન્સ્ટ્રક્ટ છે, તો ટુ પાર્ટ આર ધેર અંડર. ફર્સ્ટ ઓફ ઓલ 1/4/1990 બિફોર, એટલે 1/4/1999 પહેલાંનું હોય તો શું ટ્રીટમેન્ટ થશે, અને 1/4/1999 પછીનું હોય, આફ્ટર હોય તો શું ટ્રીટમેન્ટ થશે એ આપણે જોઈએ. અગર 1/4/1990 તો બિફોર હોય તો કંઈ જોવા નથી, 30,000 મેક્સિમમ ડિડક્શન્સ ઇઝ અવેલેબલ. અગર આફ્ટર હોય તો બે કન્ડિશન્સ છે. ફર્સ્ટ, વિધિન 5 years કન્સ્ટ્રક્શન ઇઝ કમ્પ્લીટેડ, વિધિન 5 years construction is completed or a purchase is issued. Second, certificate from lender. અગર તમે લેન્ડરનું સર્ટિફિકેટ લઈ આવો તો આ બંને કન્ડિશન્સ અગર તમારી ફોલો થઈ તો ₹2 lakh deductions available under section 24B. If not, condition is not fulfilled, 30,000 deductions will be available. So this type of income from house property, and so important part je income from house property નો જે ઇન્ટરેસ્ટ ઓન લોન છે તે ખાસ ધ્યાન રાખજો. રિકન્સ્ટ્રક્ટ, રિન્યુ અને રિપેર હોય તો કંઈ જોવાનું નથી, 30,000 ડાયરેક્ટલી માઇનસ કરવાના છે. પણ અગર એક્વિઝિશન્સ અને પરચેસ છે, કન્સ્ટ્રક્ટ છે, અહીં 1/4/1990 હોય તો 30,000. આફ્ટર હોય તો એમાં બે કન્ડિશન્સ આપણે ફોલો કરવાની છે. અગર કન્સ્ટ્રક્શન્સ વિધિન 5 years કમ્પ્લીટ થઈ જાય છે જે લોન લીધા એના ડેટથી, અને અગર તમે લેન્ડરનું સર્ટિફિકેટ લઈ આવો, સર્ટિફિકેટ રિસીવ ફ્રોમ લેન્ડર, તો 2 lakhનું ડિડક્શન્સ અવેલેબલ છે. અગર નથી તો 30,000નું ફાઇનલી ડિડક્શન્સ ઇઝ અવેલેબલ.